આજનું જે યુથ છે ને, જનરલ યુથની વાત કરીએ છીએ તો બધી જ વાત પર બહુ જલ્દી રિએક્ટ થઈ જાય છે. લાઈક કે કોઈ ના પાડે, કોઈ આપણું જ્યારે ના માને, પછી બધું શાંતિથી ચાલતું હોય ને, આપણી વાતમાં જ્યારે મમ્મી કે ભાઈ કોઈ આપણને એવું કહી દે ને કે ના ભાઈ આવું તો ના જ હોય, તો જલ્દી એવું થઈ જાય કે તમે જેવું કહો છો ને એવું તો ના જ હોય. એટલે આમ આવી નાની નાની વાત પર બહુ જલ્દીથી રિએક્શન આવી જાય છે. રિએક્શન આવે એટલે કોણ સુખી થાય? મમ્મી ભાઈ સુખી થાય કે આપણે સુખી થઈએ કે કોઈ સુખી ના થાય? કોઈ સુખી ના થાય. લ્યો, તો સુખી થવું શાંતિ જોઈએ છે કે કકડાટ જોઈએ તમને? શાંતિ. અને આટલી બધી આ નિર્બળતા કહેવાય. પેલો કે આમ કરવા જેવું છે, મને નહીં ફાવે, તમે જ કરો ને ખોટું મારી પર. એટલે આ કેટલી બધી નબળાઈ છે. એક વખત સામાન્ય એડજસ્ટ તો થઈ જવા. અત્યારે આ બધી સાયકલો પડી હોય ને આપણું સ્કૂટર વચ્ચે હોય તો આપણે એડજસ્ટ થઈએ છીએ કે નથી થતા? એ સાયકલોને લાત મારીએ, કોણે વચ્ચે ઘાલી, તો ત્યાં કેવા એડજસ્ટ થઈએ છીએ? એટલે બધી જગ્યાએ આખો દાડો એડજસ્ટમેન્ટ લેતા હોઈએ જ. બોલો બોલો, અમે છે ને જેના ઘરે જઈએ ને તે બાથરૂમના બારણા એક સ્ટોપર આમ હોય, એકની સ્ટોપર આમ ખોલવાની હોય, એકનું કંઈ ને આમ સ્લાઇડિંગ કરવાનું બારણું હોય. 1000 જાતના બારણા, 1000 જાતના લોક, 1000 જાતની સ્વિચો. કેટલાકની સ્વિચો આમ દબાવવાની, કેટલાક રિમોટથી ઓન થાય, કેટલાકને પેલું પેલી કહે ને કે આમ દબાવો એટલે પછી ઓન થાય, ફરી દબાવો એટલે ઓફ થાય, કેટલાકને અડો એટલે ઓન થઈ જાય. તો બધી જગ્યાએ આપણે પહેલાં ચેક કરીએ, અડ્યું આ તો ચાલુ થયું, પછી ખબર પડે. એટલે સ્વિચો પછી લક્ષમાં રાખવાનું 3 દાડા માટે. પછી 3 વર્ષ પછી આવે તો પાછું યાદ આવે કે આ લોકોના ઘરમાં આવી સ્વિચો છે, ના તો બદલી નાખ્યું લાગે છે આ લોકોએ. એટલે એડજસ્ટ થઈએ છીએ કે નથી થતા? તો ત્યાં પેલા વસ્તુઓ જોડે તો એડજસ્ટમેન્ટ લેવાય જાય છે, પણ વ્યક્તિઓ જોડે ભગવાન સિવાય વસ્તુઓ જ છે બધી. પૂતળું એટલે મિકેનિકલ ચેતન, પૂતળા જોડે જ એડજસ્ટ થવાનું છે. પણ આવું બેઝિકલી રિએક્ટ થઈ જવાનું રીઝન શું છે? વીકનેસ. આખો દાડો મોબાઈલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આ તે, ટીવી, મૂવી, ઇન્ટરનેટ, એટલે માણસ નબળો થતો જાય. મનોરંજનથી નબળો થાય. પછી કે બેટા ઊભો થતો, આટલું પાણી લાવતો, તું કામ કરું છું નથી દેખાતું તને? એટલે પછી ટીવી કંઈક મૂવી, આપણો મોબાઈલ કંઈ કામ કહેવાય? એક એડજસ્ટમેન્ટ લેવાની શક્તિ તૂટી ગઈ છે. બેરિંગ પાવર ખલાસ થઈ ગયો છે. અને સામાન્ય તમે એડજસ્ટ થાવ ને, તમને બહુ સુખ ઉત્પન્ન થાય. મમ્મી કે બેટા આ ના કરીશ તો આમ નહીં કરતી, સારું મમ્મી, તો કેટલું મમ્મી રાજી થાય. મમ્મી રાજી થાય ને, એને ગમતું તમે કર્યું, તમારું ન ગમતું તમે કર્યું, તમારી ગાંઠ પ્રકૃતિને તૂટશે. મમ્મી રાજી થયા તો એના ભગવાન આપણી પર કૃપા ઉતારશે, આપણને સુખ ઉત્પન્ન થશે. એક વખત પ્રયોગ તો કરી જો, એક 15 દાડા મમ્મી રાજી થાય, પપ્પા રાજી થાય, ભાઈ રાજી થાય, કયા પ્રમાણે કરી તો જોવું છે. મારું કંટ્રોલ, મારી પકડ, મારું ચલણ મારે ચલાવવું નથી. રાજી મારા મોહ પૂરા કરવા માટે તોફાન કરવા નથી, એડજસ્ટ થવું છે સામાન્ય. જો કેટલો આનંદ થશે તમને. એટલે પૂછ્યું એમના કોઈ ઇફેક્ટિવ જોખમો બતાવો ને કે આ માઇન્ડમાં ઘૂસી જાય. ઘૂસતું નથી કે આ બધું સમજીએ છીએ તો ખરી, પણ આમ એપ્લિકેશનમાં નથી આવતું. એપ્લિકેશનમાં ના આવે ને પછી છે ને સાસુએ કાઢી મૂકશે, જા તારા બાપને ઘેર, તો અહીં જોઈએ જ નહીં. ઘરમાં તું એડજસ્ટ થતી નથી. મમ્મીને જે એડજસ્ટ નહીં થઈ શકે છોકરી, એ સાસુને કોઈ દોડ એડજસ્ટ ના થઈ શકે. ધણી નહીં એડજસ્ટ ના થાય, પછી એની વહુ નહીં એડજસ્ટ નહીં થાય. કારણ કકડાટીઓ સ્વભાવ કેવી રીતે એડજસ્ટ થાય? એનું ધાર્યું થાય તો એડજસ્ટમેન્ટ, ના ધાર્યું થાય તો કકડાટ. અમે તો દાદા તો શું શીખવાડે, બધે એડજસ્ટ એવરી યર થાવ. ના ફાવતું હોય ત્યાં જ એડજસ્ટ થાવ. ફાવતામાં તો બધા એડજસ્ટ થાય છે. ના ફાવતામાં એડજસ્ટ થશો, તમારી શક્તિ વધશે. પછી ગમે તેવી મુશ્કેલી આવશે ને, તમે પરિસ્થિતિને એડજસ્ટ થઈ શકશો, તમે દુઃખથી મુક્ત રહી શકશો. અને એ શક્તિ કેળવવી પડશે હવે. અને એ શક્તિ કેમ ખલાસ થતી જાય છે? 5 ઇન્દ્રિયના સુખો લેવા ગયા એટલે બધી શક્તિ તૂટી જવાની પોતાની. બેરિંગ પાવર, એડજસ્ટમેન્ટ લેવાની શક્તિ, સ્ટેબિલિટી, બધું તૂટતું જાય, નબળો થતો જાય. સમજાય એ વાત છે કે? પ્રયોગ કરેલો કે કોઈ દાડો એડજસ્ટ થવાનો સામાન? હા, કરેલો ને. કરેલો તો સુખી થયા કે તે વખતે આનંદ થાય કે ના થાય? એટલે પણ એટ ધેટ મોમેન્ટ કેવું થાય કે હવે આ વખતે તો આપણે એડજસ્ટમેન્ટ લઈ લીધું ને, તો નેક્સ્ટ ટાઈમ હવે એવું કઈ આવશે ને તો હું એડજસ્ટમેન્ટ નહીં લઉં એમ. હું રિએક્શન આપીશ પણ સામેવાળો ના આપવો જોઈએ. યોજના બગાડીએ આપણે દેહથી. પેલા મહેમાનો કે આવો આવો આવો, મને કે અત્યારે હું ક્યાંથી આવ્યા. બોલો આવતો ભવ બગાડીએ છીએ ને અંદર, આવું જ રિએક્શન અપાઈ જાય છે. બોલો આવતો ભવે બગાડીએ છીએ ને અંદરના દુઃખ ઊભા કરીએ છીએ. અને એડજસ્ટ થાવ ને તો અંદરના સુખ ઊભા થાય ને આવતો ભવ સેફ સાઈડ. અને બહારનું આ પૂતળાને એડજસ્ટ કરવાનું છે.
અને તમારે થાય કે મારે સિનેમા જોવા જવું છે, મમ્મી કે નહીં જતી, તો તમારા હિસાબનું ગમે ત્યારે ભેગું થશે. પણ તે મમ્મી રાજી થાય કર્યું ને, તમારા કેટલામાં પ્રકૃતિના મોહ તૂટશે. આવું ફ્રેન્ડમાં પણ બહુ થઈ જાય છે, ફ્રેન્ડ સાથે પણ રિએક્શન આવી જાય છે. ફ્રેન્ડનું સેકન્ડ સર્કલ કહેવાય, મમ્મી પપ્પા ભાઈ બહેન ફર્સ્ટ સર્કલ કહેવાય. એને સાચવો ને. ફ્રેન્ડમાં તો કુસંગ મળે ને તો ઊંધાઈ લઈ જાય, મારો ફ્રેન્ડ છે, બોયફ્રેન્ડ છે, ચાલો તારો કઈ છે, આપણે બે હાથે ફરવા જઈએ 4 જણા. એ તોફાન ખોટા. મમ્મી કહે ને એ સાચું, હવે કે નથી જવાનું એટલે આપણે બંધ રાખવાનું, તો આપણું કંઈક સોલ્યુશન આવે. હા, શાંતિ જોઈતી હોય તો આપણે એડજસ્ટ થજો ને, અને અશાંતિ જોઈતી હોય તો સામાન્ય એડજસ્ટ કરાવજો. એટલે એવું ના હોય કે ખાલી બોલીને જ રિએક્ટ થઈ જવાય, પણ છે ને ક્યારેક અબોલા લઈ લે, ક્યારેક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, આવી રીતે પણ રિએક્શન આવી જાય છે સામેવાળી વ્યક્તિ પર. એટલે આ બધા ખોટા રસ્તા છે. અબોલા લેવું ને એટલે બહુ નબળાઈ કહેવાય. સામાન્ય પોતાનો ધાર્યા પ્રમાણે નચાવવા માગે છે, અને પેલો નાચતો નથી એટલે પછી અબોલા, રીસાઈ જવું, આડાઈઓ કરવી, વાંધા ઉઠાવવા, કકડાટ કરવો, આ તો બધી નબળાઈઓ કહેવાય. આ શિયાળો સુધારવા માટે શું કરવું જોઈએ કે આપણે જેકેટ પહેરીને ફરવું જોઈએ? જેકેટ પહેરીને? હા, તો અહીં એડજસ્ટ થાવ છો, અહીં પંખા બકા ગોઠવો છો. બહાર નીકળો ગરમીમાં તો કપડાં મલમલના પાતળા પહેરો એટલે ગરમી ઓછી લાગે, પાણી વધારે. કંઈ આપણે આખો દાડો એડજસ્ટ થઈએ છીએ પરિસ્થિતિને, અને મમ્મી પપ્પા ભાઈ બહેન હોય એમાં આપણે કકડાટ કરીને એમને એડજસ્ટ કરાવવા જઈએ છીએ. એટલે જેને શાંતિ જોઈતી હોય એણે એડજસ્ટ થવું જોઈશે. લખી રાખજો.